ચેનલમાં પહેલી વખત આવે કમેન્ટમાં આવવા માટે લખતા આવજો. અત્યારે લાઈવ આપણે દર્શન
માં બેડેશ્વર મહાદેવ પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમારી સ્થાન ઉપર ઊભા થઈ જાઓ. હવે આપણે ઊંઘીની આરતી વગાડશું. એટલે આંખો કાઢી કાઢજો. હર હર મહાદેવ. પાર્વતી પતે.
ભાઈ 5 10 હા ખેડેશ્વર